મહાજન ગોમ શેકડી કહેવાય છે ગોમ શેકડી ના રહેવાસી જનો રોમો વાઘેલ કહેવાય શેકડી નો રેવાસી યાદ જનરોમાં વાગલ ને બાપો એક એની માતા કેવાય દ્વારકા જેવું શહેર કેવાય છે દ્વારકા શહેરમાં જનરોમાં વાગલની માં જની યાદ નોકરીઓ કરે દ્વારકા શહેરમાં શેરમીઓ છે દુનિયાનો રાજ ચાલે રોમા વાઘલની મહાજનો જની દ્વારકા શહેરની બધારો બારે રોમો વાઘે મહાજના દાડો 25 વર્ષનો દીકરો કેવાય માએ વિચાર કર્યો માયાદ શેરમીઓ સાધુમિયાને મારા પાડું કરીને મારા દીકરાને નોકરીઓ લાવું રે એટલે રોમાની માં રહીને બોલી કે બાપુ મારા છોકરાને નોકરી રાખો તો કે દ્વારકા શહેરમાં હાવેડા મારે તો હાવેડાના ટોપડો લઈ જાય કે છે એટલે શેકડી ગોમ જઈ અને પેલા રોમાને કીધું કે બેટા કાલે તારે મારી હંગત નોકરી આવવાનું તો કે શું કરવા તો કે હાવડો મારવા અરે કે રોમો વાગડ હાવડો કોઈ દંડ ના મારે કે છે આવી નોકરી મારે કરવી અને મહા બળે આ ટોપલા હાવેડા કાલ લઈ જજે આ શેરમિયાના સાધુમિયાના એ બોરી બજારો રમો ના ભારું રે નો સમય બન્યો એટલે પેલી ડોશી જઈને બોલી કે બાપુ હાવેડા પાછા તકે ચમ તકે મારો છોકરો આવી નોકરી કરવાની ના પાડે કે હાવેડા હું ના મારું તકે ચેવી નોકરી તો જા કે હવા પોંછેની લાકડી લઈ જા કે છે અને ગોમનો ખોડું ચડાય તે રોમો રહીને બોલ્યો કે હવા પોંછેની લાકડી લેવું અને ગોમનો ખોડું છોડું અને દ્વારકાની બજારમાં કે ઢોરો છોડું તો કેવું રોમો વાઘેર કે બહુ દ્વારકા શહેરમાં નોકરીઓ લીધી બાપો યાદ જાની હવા પોંછની લાકડી લીધી રે અને માં હવાનો હવા પર દન ચડે રોમો વાગેલી 8-9 આ સમય બને લાકડીઓ લઈને હાથ પાડવા મળ્યો કરતા ખમા શમી બની ગયો અને ઢોળા ચાળવા મળ્યો એમ કરતા કરતા એક દરનો સમાજોગ બન્યો
ભલે ભલે એટલે 5-6 પેદારોની પોર કહેવાય. ભલે અને 5-6 પેદારોની પોરમાં એક કક્કુ પેદારા નામની દીકરી કહેવાય. ભલે એટલે કક્કુ પેદારાની દીકરી કહેવાય. એટલે એને વિચાર કરે ઘઉં ચોખા બના જમાની પુરુષનું મુખ જોવાની શું હાથ પર દોડી રહેનારી કહેવાય. એટલે રોમા વાઘેલે 8-9 સમય બની ગયો એના બદલે થોડો મોડો ગયો. એટલે કક્કુ ઉઠીને પોતાનું કંગનની બાળીએ દાંતન મોં ધોતી હતી અને ભાઈ રોમા વાઘેલનું મુખ જોવા મળ્યું. ભલે એટલે રોમા વાઘેલને કહેશે કારા મુખના ધણીનું મારે મુખ જોવું પડ્યું. અને મા રોમા વાઘેલે કોનો કોણ એ બાજ હોંભળ્યો રે માપો માથાની જાર પગ બને પગની જાર માથા જાય રે બરદારી માની કકુ મારું રે એ મને રોમાને યાદ કારા મુખનો તળી કીધો પણ એક જનગરની સ્ત્રીના ના બનાવું તો અરે રે રોમો વાઘેલ ફીટી જવું રે ખમત મને જાગર ઘણો જીવો અરે મા મેળી હું બળજે બાપો પેલા રોમા વાઘેલને આરી હો જતી નહીં. રોમા વાઘેલ કેવો વિચાર મોર્યો આ ગામનો ખોડું ભાગવ રે કાઢી આ ગોવાળિયોનો હુપીને અરે મારે મુહારી વાટો ચાલુ રે અને મા પેલા ગોવાળિયોને કે છે ઓ ગોવાળિયા મારા વીર કરું બેદન મારા ખોડું હાચવને મારા મારા મામાના ઘેર જવું છે. એ રોમાએ વિચાર કર્યો કે મામાને ઘેર જઈશ એકદમ નેરડી મને મળે નહીં કઈ તો નાટક કરવું પડશે. બાપો રોમો કે છે મામાના ઘેર પહોંચ્યો જીમડિયો મોમો કહેવાય આ જીમડી મોમી કહેવાય મહાદેદા મમા જોઈને પોણાના પાણી હાલવા જો ઓંભોમાં મારે પાણી પીવા નથી
ચબૂદ જુગ બાબાને પેઢીનો વેચાણી આલો રે એ મામા મારે પાણી એમ ના પીવું કે છે કે 14 જુગ 52 પેઢીનો મને ભેણ આલો અને ભેણમાં જેવું મોગું એ તમે આલો તો ફરી પાણી પીવું ના કે પાણી ના પીવું બોલો ભાઈ અને મોમાએ વિચાર મોડ્યો રે મોડો મોજી મોજી શું મોગ છે ધન મોગ છે લક્ષ્મી મોગ છે બાપો યાદ જણ પૈસો ચકો મોગ છે બીજું શું મોગ છે મા દે દણ ભોણો કે છે ઓ ભોણાને અહીંયા મોમાએ મેણી આલ્યું 14 જુગ બાબને પેઢીનું મેળ છે અરે રે તું મોગી એને આલ્યા વગર રહું તો આ તારો મોમો ફીટી જાય ભાઈ કે છે જા કે તને ભેણ હાલી દીધો એટલે પેલા મોમાને કીધું કે શું મોજી મોજી મોગું બોલો બોલો ભાઈ એટલે વળે તો ભેણ હાલી દીધો એટલે એણે કીધું કે હવે મને પાણી પીવડાવો અને હું મોગું ફરી કે આફરી નવખા દેવાનું છે બોલો આફરી નવખા દેવાનું છે મેં મને મેળી દેવી હાલો કે બોલો આહા હા હા દીકરા કે બીજી નવખા દેવાનું કોઈ દી દેવ મોગ તો કે હાલો તો મને મેળી સિવાય બીજી માતા ના જોઈએ એટલે મોમાને પરસેવો ભાઈ ભરી ગયો હા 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 ક્યાં તો મારું હાથું રહેતે ને મોજી દીધું એટલે મોમાએ બોનું કાઢ્યું કે છે આ મેળી તો કે છે જીવડીના હાલના હાઈકે છે કે છે એટલે તારી મમ્મી દહેણો દરાવા જશે આવે એટલે લઈ જાય આ છે અને મહામેળી હોવર જાય મેળીને કઈ કરવું છે આ બાપા મેળીનો એવો નોમો બધાડવો છે અને મા પેલી મમ્મી આવીને મને તૂટ મુટલી ખાટલીમાં જોઈ આ જીવણ્યા મામાને બોલવા મોડ્યું અરે રે આ ભોણો આવી તે ચમહું ત્યો અરે ગોડી એને શું મોજું છે એને એવું મોજું છે નવા દેવાનું મેળી આલો રે મમ્મી કે છે ઓ દીકરા મારા હઈ કે મેળી છે પણ મેળી તળિયારું હોબળને તારે મારી એક શરત લાગે મમ્મી છે બી શરતો જલ્દી ક્યો ને આ દ્વારકા શહેરમાં બમરિયા કુવા કેવાય છે બમરિયા કુવા પોકાય એટલો આ ફૂલ પછાડો લાવીને કાચી માટીના કાચ ગળુલા લાવજે કાચા સૂતરનો પરાગ લાવજે બાપો યાદ જણા દાડો આ કાચી માટીની ઈંટો લાવજે તેની ચોરીઓ બનાવી મેળી શીખવાડું રે મહાયા તો ઢોરમથી બાળો બાર જલો ખિસ્સામાં મોનો નામ લે બાપો યાદ મેળીને ચેવી વાતો મોડે અરે રે મારા મામાની મેળી હોય તો દ્વારકા શહેરમાં જવું આ તારો સંગ પડવો રે
પણ મારા ખિસ્સામાં રૂપિયો ના મળે મેળી ખબર તને દ્વારકા શહેરમાં આવી ગયા પાછા આડા તો એ જગ્યાએ ફરી તો આગળ ભમરિયા કુવાનો ફૂલ પછેડો પોથરવા મળ્યો કે દીકરા તારા મારે એક શરત કે આ ફૂલ પછેડા પર 4 મેં ખેડી અને તું બતાય તો મેળી તને ચોક્કસ હાલ દેવાની બાપો મેળી પર તો એને કેટલો વિશ્વાસ છે કે મારી મેળી મને મરવા નહીં દે તે તો ફૂલના પછેડા પર મેળી કાચા છૂતરના તરાગે મેળીને નોમ દઈ અને રોમો વાગેલ હેરવા મળ્યો 4 બાજુ રોટું મેલી અને મેળીએ કીધું કે બેટા હજુ તો તારે પાર છે તારી મમ્મીને તો એક શરત છે 3.5 આંચકા નાખવાડે બધો 3.5 આંચકા નાખવાડે તો મેળી ફીટી જાય મેળી આવો રે જોજે બાપો હરા તણિયા કા ઓ ખવડાવનારી ઓ મેળી ખમા તમને મહાદેદાન રમા મખલને મેળી શીખ્યો અરે રે એટલું બધું લાઈને શીખ્યો ઓ બાપો ખરત 12 રૂપિયાની મેળી શીખ્યો હોય મેળી શીખ્યો તલવાની ધાર જેવી મેળી શીખી અને પોતાના ઘેર પાછો ગામ શેકડી મગજ ઉભરવા મળ્યો એટલે દ્વારકા શહેરમાં આવી વિચાર કર્યો કે હવે ખોડું છોડી હેડું પણ આ વર્તા એટલે વિચાર થયો કે હાથ ગાળો વહણો પાલમાં ઢોળી આવે અને રમાએ વિચાર કર્યો કે જો મોહમો એક વેતનો કકડો મને હાલે તો મારી મેળીનો પાવ બનાવું
વ્યાસનો કકડો મોજો પેલા પાલવાળાએ કીધું અલ્યા ભાઈ તારા માટે અમે ભૂખો તરશો બેઠી નથી રે રમો કે છે એ મને મમ્મીએ હાચી મેળી આલી જૂઠી આલી અરે રે મને મેળીનો ઉપયોગ કરવા દે ને બાપા ટચલી વગરીના ઈશારે બેહાડી હતી આ ઈશારો કર્યો હાથ ગાળાના ચક્કર પોઈમાં ઉતારા મેળ્યા અરે કુકડી મેળી તો ખરી ના હે લાગા ખૂબ ગમન મજાના બનાવું હે ભાઈ ગાજરભાઈ સહાય તારા મનના મનોહર પૂરા ના કરી લાવું તો ઉકાની મેળી લઈ અરે મહાદેવ મેળીએ હાથ ગાળાનો ચક્કર પોઈમાં ઉતારી દીધા અને હાથ ગાળાનો ચક્કર પોઈમાં ઉતરે એટલે પેલા હાથ ગાળાવાળા બળજરો મારી થાચી જાય પણ ગાળો નીકળે અલે બાપા સાડી ચેડે ચેડે પેલા રોમા વાઘેલી ચેડે પેલા હેણવા ત્યાં અલે ભાઈ કે એક ગાળામાં ત્રણ હાડા હાથ તરી એકવી વાલીએ પણ અમારા ગાળા ચાલતો કર તો કે ભાઈ મારે તો એકવી વાળા નહીં જોતા મારે તો વ્યાસનો કકડો જોઈએ છે ડટી વગરીનો ઈશારો કર્યો આ ચક્કર જેના પોઈ પર ફરતા મેળ્યા કર્યા હોય રે મારી મેળીના નોમથી એક બેસનો કકડો લીધો અને મજા જેનો રમો વાગે આ સુતારની આટડીએ પહોંચો રે સુતારીને કે છે ઓ સુતારી વીરા મારા વીર કરું બાબો ગઈ જે પાતે બે પાત અરે રે મેળીના મળવું તારી જે અને માપો પાવો ગળાઈને આ સોનીની આટે હેણવા લાજો સોનીને કે છે અરે રે યજ સોની હવા હો ગુગરી હોનાની ટોકને પણ બાપો હોની કે છે હોની જોરતી બાર હોનું ના ચોરતો ઓ બાપા એના જીવને શાંતિ ના મળે જો દરજી એક વ્યાજ કપડ ના ચોરતો એને શાંતિ ના મળે અરે રે યાદ સોનીએ વિચાર કર્યો મેળી ના મળ પર ગુગરી મેળવી નથી 124 ગુગરી ટોકી બાપો રમો ચોથી મળમાં દોષ છે હવા ઘૂઘરી ટોચી એમાં હવા હો કીધી હતી એમાં 124 ઘૂઘરી ટોચી મેળીના મળ પર ઘૂઘરી ના મળે એટલે રોમા વાઘેલે ઘૂઘરી ગણવા મળી એટલે રોમા વાઘેલે કીધું કે મેળી તારા મળ પર ઘૂઘરી નહીં કે આનો રસ્તો તો કે બેટા હવે તું ગભરાઈશ નહીં તું તારું કામ કર હવા હવાના દર્દ તો કે હળી હો ઘૂઘરી ના લાવતો મેળી માતા ફીટી જાઉં તેદનો દાડો હશે મેળી ખમા અરે રે આવી સતપોરાની વાતો રે ઓ દેહુજાની હોમી કમરે વાતો મોળ પર અને યતારી આશ્રીમાં કાળા કિરજુમાં મેળી એની એ કહેવાય ઓ કાળીદાસ તમારી ભક્તિ હોય તો બાપો મેળી હોમી કમરે વાતું મોડી લે રે સોનીનો દીકરો 16 વર્ષનો કહેવાય બાપો યાદ જાના ગયા ડોક્ટરો પર ડોક્ટર છૂટવા મળે પેલા દીકરાને એ લોરો જાય ને લોરી આવે અરે રે મારી હવા બેઠી ને આગળ બ્લશી હોય રે
નાગણીનું રૂપ લઈને હવા બેઠની નાગણ બની અને જમણા પગે ડસી એટલે લોરો હવા મોડી. ડૉક્ટર પર ડૉક્ટર છૂટી જાય, વૈદ છૂટી જાય, પણ કશો મેળ આબા નહીં. એટલે વિચાર મોડ્યો કે પેલી હવા હો ઘૂઘરીના બદલે ચોવી ઘૂઘરી ટોકી એ તો કંઈક નહીં. એટલે રોમાન બોલાવો મોકલ્યો, રોમા વાઘેલને બોલાવો કે ભાઈ આ મારો છોકરો મરવા પડ્યો છે. તો કે ભાઈ હું શું કરું? તો કે મારા છોકરાને તું મટાડ ને. તો 124 ઘૂઘરી મેં ટોકી છે, હવા હો પૂરી કરું, હવા હો ઘૂઘરી મારા તરફથી ટોકું. હા હોનાનો પાવો ઘડીને તને આડું તારી મેળીનો. મેળી હું બળી જાય ઓ યાશા ભાઈ મેળી આવો કોમો કર્યો છે બાપો. અરે રે આવી મેળી માતા યાદ કોઈ ભવિષ્યવાળાને મળવો. મારી મેળી હું મળી જાય બાપો. જગા ભૈયા મેળ્યો કેવો તેજ હોય છે. બાપો મારી મેળી યાદ આ રીજા તો રાજા બનાવે. બાપો યાદ જાના રાજામાંથી રોક બનાવે એવી માતા કહેવાય. બેલા દીકરાને હજબન કરવા કોરી આજ જાને કુંવારી બિના બોલાવો. અરે રે કોરું માટલું પાણીનું ભરી લાઈને મહાચેદાર મેળી કે છે ઓ રમા યાદ લેબડાનો થોરો લેને. અરે રે જણા મારો નામ દેને એક અંચરી નાગર જ્યારે ના તું તો મેળી માતા નાખે બહુ રે. મહાદેદા મારી હવા બેથી નાગણ બની હોય. જમણા પગલા અંગૂઠે આ ઝેર તુફા મોડ્યો મેળી મારી રે. દીકરાને હજીવન કરીને બાપો યા હાહોનાનો પાવો બગાડે. આ દ્વારકા શહેરમાં પેલો રોમો વાઘેલ હેલો રે. રોમા વાઘેલ દ્વારકા શહેરમાં પાછોનો પાછો થયો. પાવ બનાવી કમ્પ્લેટ ખાઈ અને મોહલાબાઈનો ટોળો આના ટોળે બેસી અને માવો વગાડે. એટલે પાવો તો ભેટ છેટો મેલે અને મેળી પાવો છોડે એટલે છત્રી રાખ છૂટા થાય. અને તો મોહટ લાગવા મોડી પેલી કોને કક્કુને. આ કાળા મુખનો ધણી કીધું એનું ફર કેવું હાલે છે મેળી. અને મા દે દે કકુ હાથ પ્રદોની રનાર કેવાય. બાપો હાથ સિયરપણો કરવાને કરી હેડો આપણે શ્યામારે સોનિયો વિહામાં જવું છે. બાપો હાથ સૈયરો લઈ અને પેલો ટોપલો લઈ અને હેડવા મળ્યો સોનિયો વિહામાં. સૌની ટોપલી ભરાય, સૌના ઘેર આવે પણ કક્કુની ટોપલી ભરાતી નહીં. અને રોમા વાઘેલ પેલો મોહના ભાઈના ટોળે બેઠો બેઠો પાવો વગાડે. એટલે પેલો હોય તો હુઈ ગયો ભાઈ કક્કુન જોઈ એટલે હોય તો હુઈ ગયો કે કદા મને જગાડવા ના આવે. એટલે પેલો ટોપલું ભરાય હેડી હેડી હેડ મોહના ભાઈના ટોળે પહોંચી તારે એની ટોપલી ભરાઈ. ટોપલી ભરાઈ પણ વારી ના લેવાય. હવે સોળમાં કેટલું વજન હોય પણ વારી ના લેવાય. એટલે પેલા રોમા વાઘેલને જગાડવા હેડી. અરે રે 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 જાગો જાગો મારી શેદોના સરદાર
ઓ જાગો જાગો મારા કંઠ જાગો લે રામ રામ મારી મેળી લા લે બાકી રોલ પૂરા ના કરું રમગણ ના તો મેળી ના કેવો તકલા સભાને દાયરા ના લે અને તમારો ગાવો છે તમારો આવો છે તમારો આવો છે ચલો હું મેળી નાનું તો ઉકાળી મેળી જાય આવી મેળીએ કોમ કર્યો એટલે ફરી પેલી કક્કુને કહે છે કે જાને તું કારા મુખના ધણી કિનારી અરે કે છે તો કારા મુખનો ધણી તારું ભાત લઈને મારા આવું છે કે તું મને ટોપલી ચડાવી અરે મહાજન બગડ બાતો ખાવા મળ્યો રે હાલ માં તારી દયા બાપો એમ કરતા કરતા આ ચોથો મહિનાનો મોણો ભયો અરે રે યાદ પેલા વિચાર કર્યો ચોથો મહિના થઈ ગયા છે અરે એવા વગર ચેટલી વાર ભાતો ખાઈશું મહાપેલી કકુ કે સર ઓરોમાં વાઘર યાદ દ્વારકા શહેરમાં દાલ પીછોની વર્તા કર કાચો પાકો તેલ લાઈ બગડા પરિણામાણ કરીએ રે જની ચોરીઓ ચિતરવા મોડી એ મહાજની યાદ પીઠ્યો ચોરી બેલરોમાં વગેરે કકુએ એ વગડે પરિણામણ કરવા મોડ્યો રે અને મા પરિણામણ કરીને હું ના ઘેર હેલ્યા બાપો પેલી હાથ ભયોની એ પોંઠા ભાઈની બેન કહેવાય અરે રે યાદ જાની મોટી ભાભી કેસે ઓ કકુબા તમારો માથો ધોવાનો વારો આવ્યો છે અરે રે ભાભી કેસે ઓ કકુ તમે કુંવારો છો તમારા માથામાં કાચો તેલ પાકો તેલ અરે રે પીઠ્યો ચોથી ફોડાય રે અને કકુ કેસે ઓ ભાભી મારી નાખ જીવાળ તો એ બગડે મેરોમાં વાગેલ જોડે પરિણામાણ કર્યો છે રે બાપો બાપો મારી મેળી એવો કોમો કર્યો અને પરિણામણ કર્યું મારી મેળીએ જાણે કક્કુ પેદારણ અને રોમો વાઘેલ આ વગડા પરિણામણ કરી અને પોતાના ઘેર પહોંચ્યા અને ફરી પોતાની ભાભીએ જોણ્યું એક જોણ્યું બે જોણ્યો અરે રે આજ જાણા પોનસા ફેદા રે વાત જોણવા મોડી રે कैसे अपने आई थी गोमाया द्वारका गोम छोड़ी ने बीजा गो में पहुंची मारा पोन से पे धोनी से पोरो मो कैसे तेरा पोन से पे धोनी मन ये के किया तो मुची मार अरे रे वे चो भागना आऊ रे એમ ના દ્વારકા શહેર છોડાય દ્વારકા શહેરના ચોકમાં જઈએ અને ન્યાજ રૂમાલ પોથરું અને રૂમાલ વચ્ચે લેબુ મેલું જે પણ લેબુ ગબડા એ પણ મારા શેર ચાલવાની મેળીનો નોમો દીધો રે દ્વારકા શહેરના ચોકમાં રોમાએ જાણે રૂમાલ બિસાવા મોડ્યા રૂમાલ વચ્ચે લેબુ મેલ્યો
અરે રે મેળી તું લેબુ ગબડાઈએ પર છેડે આવું રે અરે મારી મેળીએ લેબુ ગબડાયા જેના કડી પાટણના માર્ગમાં યાદ લેબુ ગબડ્યો બાપો યાદ જાણરો માં વાગેલે કડી પાટણનો માર્ગ ચાલ્યો રે મારી કડીના કોંગળે હેડ્યો મારી કડીના કોંગળે હેડ્યો મારી કડીના કોંગળે હેડ્યો મારી કડીના કોંગળે હેડ્યો મારી કોંગળે કોંગળે દીવા જળે મારી કોંગળે કોંગળે દીવા જળે કોંગળે કોંગળે દીવા જળે કોંગળે કોંગળે દીવા જળે મારી મલાળવાળા દાન મળી મારી મલાળવાળા દાન મળી મારી મલાવળા રાજાન મળી મળી મલાવળા રાજાન મળી મારી મલાળવો રાજાય ઠીલો મારી મલાળવો રાજાય ઠીલો મારી મલાવળા રાજા કિલો મેળવી મલાવળા રાજા કિલો માતે દે રમો મઘેર કડી ગોમના ભાગોરે નોનો નોનો સાપો બાંધવા મોર્યો રે અને મહાયગ દણી રહ્યો બીજા દાણ રહ્યો પણ રોમા વાઘણના કાચા તેલ પાકા તેલની ટેવ ઓ કકુઈ આપણી કડી શહેરમાં મોરી બજારોમાં જઈને કાચો તેલ પાકો તેલની હોતા વકરો રે અરે મા દે કાચો તેલ પાકો તેલ વાળવા કકુનું મુહાર થતું હશે પોતાની મામાની દુકાન ચાલે ગજના ઘૂંઘટ ખેંચી મામાની આટડીએ બાપા કાચો તેલ પાકો તેલ ઓરવા મોર્યા રે ભાઈ મેળીને અરે મહા મામાના ગજના ઘૂંઘટ ખેંચે કાચો તેલ પાકો તેલ યાલો મમાએ નજર મારી આજ પોતાની ચાલમાં ભણીના ઓળખવા મોડી રે અને મા દાદાથી ઓળખીને પાછી બોલાઈ અરે રે પેલી દીકરીને કહેશે ઓ બુણ તું ચિયા ગોમતી આવસ અને કોની દીકરી શું મોમા યાદ મારા તું એ મને ઓળખી એટલે હું તને ઓળખાણી આલું અરે રે યાદ જાના ધોરકા શહેરથી આવું છું મેરોમાં વગર જોડે પૈણામણ કરી આઈ સુરા મા દાદા આ જલાનું ઠો પૂછી લીધું પોતાની ભોણિયાના ઘેર પહોંચી રોમાના માથામાં કાચો તેલ પાકો તેલ લગાઈ જ કંગાયો કરે પેલા મામાએ દુકાન બંધ કરી મળવા રાજાના ઘેર ફરિયાદ કરવા મોડી ફરિયાદ કરી એટલે હેને મને ચોર બતાવીને બાપો મલારવો રાજા લાવ લશ્કર હંગાત પહોંચ્યો રોમા વાખલના કકુ પ્રાજણ જણી કંગાઈ કરે ખોડામાં માથો લઈને
બાપો ચેવો યાનો ભટકેવા મેળી રે અને મા દે દે રાજાએ કીધું ચોર ચોસે રોમા વગર માથામાંથી કંગો કાઢીને યાદ જણ ખોરામથી ફળાક ઊભો થયો ઓ રાજા ચોર હોત તો તારી હોમું ના આવત તારા કૈલામાં થતું હોય કરી નાખ ને અરે રે તારી હોમું ઊભો છું એટલે રાજા ક્રોધમાં બોલ્યો હવા હોલ વાર તેડાઈ ભલે જાની દાડો ફૂર્યો ગળા બોલે તમારી મેળી ના લે રાજાને બહુ કરોત કર્યો એટલે હવા હો લુવાર તેડાઈ દીધા ભલે તેડા હવા હો લુવાર તેડાઈ અને લોખંડ ગરાઈને કે હુરી બનાવો અને રોમા વાઘેરને હુરી પર ચડાવો પાટ્યા પડી જશે રોમા વાઘેરને સીતારામ બોલી જશે એટલે મને તો પેલા હવા હો લુવાર બોલે લોખંડ ગાય થાકા પર હુરી તૈયાર ના થાય મેળી મેળી કમા દે ને અને પેલો લભાર વિચાર મળ્યો ઓ રામસિંહ તું એકલો મરી જઈશ ભલે અમે હવા હો મરીશું અરે રે હવા હો બાડીઓ રંડા છે એટલે કહેવાનો કઈ રસ્તો કરો ભાઈ કે રાજા આપણે મારી નાખશે એટલે રોમાએ કીધું કે ભાઈ તું પૂરી તૈયાર થઈ જશે પણ કે હું કહું એટલું કરવું પડે તો કે શું તો કે 1,000 રૂપિયા રોકડો એક શિફરની ભેટ અને 1,000નું નિવેદ મારી મેળીના લીધે જા અને મા દે દે પેલા હવા હોલવારે 1,000 રૂપિયો રોકડો એક શિફરની ભેટ હવા શેરનું ચોખાનું નિવેદી આલ્યું બાપા હુર્યો તૈયાર થઈ આ કડીના પાટણમાં યાદ કડીના ચોક વચ્ચે હુર્યો રોપા મળી રે એટલે રોમાને કહ્યું કે રોમા છેલ્લો તારો જવાબ બોલ આજ હુરી પર ચડવાનો ટાઈમ આવી ગયો એટલે તારી જે ઈચ્છા હોય બોલી જાય તો કે મારી એક જ ઈચ્છા તો કે શું કે કડી શહેરમાં નાની મોટી હુવાડી બહેર રવિ ના જોઈએ મારું મોત જોવા માટે બધો જોઈએ આધાર તો કે બધો આધાર રાજા દંડો ફીટી ગયો એટલે હુવાડી બહેને ઉઠાઈ લાયા એ ઘેર ના રવિ જોઈએ ભલે આ બધા મોત જોવા આવી ગયા કડી ચણા ચોકડે અને ચોક હુરી રોપી હતી એટલે હુરી પર ચડે જેમ પોતાના બાપના બગીચા પર ચડે છે આ રોમાને જો બીક તો છો મારી મેળી શું કહે છે અને મા હુરી પર ચડતા જેટલી બીખો લાગે પણ બાપો રોમાને બીક ના લાગે અરે રે મારી મેળી બેઠી હોય તો કોઈના બાપની બીક ના હોય રે અને મા દાદા વગર હુરી પર ચડ્યો બાપા મારી મેળી હોનાની બમરી બની સતાલ ઠરે રે અને મારી મેળી કોનમાં વાતું મળે ઓ દીકરા ગભરાતો નહીં આજે હરા તને દાડા સુધી મેળી રાજ કરાવું તે દર દ્વારજા યાદ મેળી બોલી હોય રે બાપા હવા હો હુરી હવા હો લુહાર થાચી જયા પણ લહોરી પર જાણે રોમો વાગલ ચડ્યો એટલે પોતાના બાપના બગીચા પર ચડતો હોય ચડીને ઉપર બેઠ્યો મેળિયા બધા 17 ઢાળી દીધેલું
એટલે મેળીએ વિચાર કર્યો કે આ મેં સત્તરનો ઢાર્યું છે, પણ રોમા વાઘેલ મરે નહીં તો હજી આ બધા પૂછે મરી જશે. હાલા 3 દન થયા. રાજાએ કીધું કે ભાઈ તારો હુકમ પૂરો થઈ ગયો, ઉતરી જાય ને તે રોમા વાઘેલે વિચાર કર્યો કે મેળી જો ઉતરી જઈશ તો મારા રોમા વાઘેલનું હરનામ ગમાશે, કે મરવાનો સમય આવવા દે. તેને કોટનું માદર તોડ્યું અને કક્કુના ખોરામ નાખ્યું. બાપો મેળી એમને નહીં મરવા દેતી, અરે કદાચ મેળીની સેવા કરો તો કામ હોતે કોઈ દર મરવા દેતો મેળી છેવી બેકાર. અરે મારી મેળી વાંકોમાં કરે છે, હા તા મનતર હોય તો બાપો યાદ જાનો કોટનો માદર હૈયાનો હાર તોડી કકુના ખોરામ નાખે. અને મહાતે દાલ મેળીને વ્યાજરોમાં ચેવો ભેણ માર્યો રે. મહાતી ભક્તિ કરે તો આવી રીતે મળજે. અને બાપો યાદ જૂઠો જૂઠો નોમ દેતો ઓ દેવી કોઈ દલ મળતી નહીં રે. બાપો મારી મેળીને ખમા તમને. અને મા મેળી રોમા વાઘેલનો પાટિયો પડ્યો. બાપો રોમા વાઘેલના સીતારામ બોલાઈ ગયા. કકુએ મનમાં વિચાર મોડ્યો, અરે રે હોનાનો માદરીઓ નાસી મારે શું કરવો. એક થમ પર માથું પસાડ્યું. બાપા કકુએ હાંગાહાર જીવ છોડ્યો રે રે. મહાસંગ કરીએ તો સાધુ નો કરીએ, અગમ બતાવે વાત. અને પીત કરીએ તો જાતની કરીએ, ઓ બાપા કોઈ દર કજાતની કરીએ ની રે. બોલો મેળી